નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શાંતિનિકેતન વિદ્યા સંકુલ આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દસ શીખો, એના કવિ છે શ્રીનાથ સિંહ. પ્રસ્તુત કવિતા પ્રસિદ્ધ રચનાકાર શ્રી શ્રીનાથ સિંહ દ્વારા રચી ગઈ હે. જીવન મેં પ્રકૃતિ કા બહુત હી મહત્વ હે. ઇસ કવિતા મેં કવિને પ્રકૃતિ મેં મૌજૂદ વિભિન્ન ચીજો, ફૂલ, ભૌરે, સૂરજ, પેડ, પૃથ્વી ઇત્યાદિ से कुछ न कुछ सीख लेने की प्रेरणा दी गई है. अब ये कविता नु गान अपने करीश. फूलों से नित हंसना सीखो, भौरों से नित गाना, तरु की झुकी डालियों से नित सीखो शीर्ष झुकाना. सीख हवा से झोंको से लो कोमल भाव बहाना, दूध तथा पानी से सीखो मिलना और मिलाना, सूरज की किरणों से सीखो जगना और जगाना, लता और पेड़ों से सीखो सबको गले लगाना, मछली से सीखो स्वदेश के लिए तड़प कर मरना, पतझड़ के पेड़ों से सीखो दुख में धीरज धरना, दीपक से सीखो जितना हो सके अंधेरा हरना, पृथ्वी से सीखो प्राणी की सच्ची सेवा करना, जलधारा से सीखो आगे जीवन पथ में बढ़ना, और दुए और से सीखो हरदम ऊंचे ही પર ચઢના. હવે એનું હિન્દીમાં અર્થ જોઈશું, પછી અર્થ હિન્દી અને ગુજરાતીમાં ભાવાર્થ. ફૂલો સે નિત હસના શીખો, ભોરો સે નિત ગાના, તરુ કી ઝુકી ડાલીઓ સે નિત શીખો શીસ ઝુકાના. એનો અર્થ, ફૂલો સે સદા હસના રહના શીખો, ભોરો સે હંમેશા गाते रहना सीखो, पेड़ों की झुकी हुई डालियों से हमेशा सिर झुका कर जीना, नम्रता रखना सीखो. हवे एनो भावार्थ जो अने गुजराती जोईशुं. फूलों पासे थी हमेशा हंसता रहेवानुं सीखो, भमरा पासे थी हमेशा गाता रहेवानुं सीखो, वृक्ष नमेली डालियों पासे थी सदाय माथुं नमावानुं एटले के नम्रता राखवानुं सीखो. सीख हवा से जोको से लो कोमल भाव बहाना, दूध तथा पानी से सीखो मिलना और मिलाना. एनो अर्थ जोईशु पछी गुजराती में अनुवाद. हवा से जोको से मन में कोमल भाव बहाने से सीख लो, दूध और पानी से एक दूसरे में मिलना और मिला देना सीखो. एनो गुजराती अनुवाद. પવન અને લહેરો પાસેથી મનમાં કોમળ ભાવનાઓ વહેડાવતો શીખો, દૂધ અને પાણી પાસેથી એકબીજામાં ભળવાનું અને ભેળવી દેવાનું શીખો. સૂરજ કી કિરણો સે શીખો જગના ઓર જગાના, લતા ઓર પેડો સે શીખો સબકે ગળે લગાના. એનો અર્થ, સૂરજ કી કિરણો સે સ્વયં જગના ઓર દૂસરો કો જગાના સીખો, લતા ઓર પેડો સે સબકો ગલે લગાના સીખો. એનો અનુવાદ ગુજરાતી. સૂરજના કિરણો પાસેથી જાગવાનું અને બીજાને જગાડવાનું શીખો, વેલા અને વૃક્ષો પાસેથી સૌને અપનાવવાનું શીખો. મછલી સે શીખો સ્વદેશ કે લીએ તડપ કર મરના, પતઝડ કે પેડો સે શીખો દુઃખ મેં ધીરજ હરના. એનો અર્થ, મછલી સે અપને દેશ કે લીએ તડપ કે મરના શીખો, પતઝડ કે પેડો સે દુઃખ મેં ધીરજ રહેના શીખો. એનો ગુજરાતી. માછલી પાસેથી પોતાના દેશ માટે તડપીને મરવાનું શીખો, પાનખરના વૃક્ષો પાસેથી દુઃખમાં ધીરજ રાખવાનું શીખો, દીપક સે શીખો જીતના હો સખે અંધેરા હરના, પૃથ્વી સે શીખો પ્રાણી કી સચ્ચી સેવા કરના. એનો અર્થ, જીતના હો સકે ઉતના અંધેરા એટલે કે અજ્ઞાન દૂર કરના તુમ દીપક સે શીખો, પ્રાણીઓ કી સચ્ચી સેવા કૈસે હી કી જાતી હૈ યહ પૃથ્વી સે શીખો. એનો અનુવાદ, શક્ય હોય તેટલો અંધકાર એટલે કે અજ્ઞાન દૂર કરવાનું તમે દીપક પાસેથી શીખો એટલે કે દીવા પાસેથી શીખો, પૃથ્વી પાસેથી પ્રાણીઓની સાચી સેવા કરવાનું શીખો.
जलधारा से सीखो आगे, जन जन जीवन पथ में बढ़ना, जीवन पथ में बढ़ना। और धुए से सीखो हरदम ऊंचे ही पर बढ़ चढ़ना, एनो अर्थ छे। पानी की बहती हुई धारा से जीवन के मार्ग में हमेशा आगे बढ़ना सीखो, धुए से सीखो कि जीवन में हमेशा उन्नति कैसे की जाए, एनो अनुवाद गुजराती। पाई नहीं वहती धारा पासे थी जीवन मो सदाए आगळ वधानो सीखो, धुमाड़ा पासे थी सीखो के हमेशा ऊंचे ने ऊंचे केवी रीते चढ़वू, उन्नति केवी रीते करवी। हवे आपणे शब्दार्थ विद्यार्थी मित्रों जोईशुं। फूल एटले पुष्प, सूरज एटले रवि भानु, नीत एटले सदा प्रतिदिन, लता एटले वेल, भवरो एटले मधुकर भवरा, पतझड़ એટલે પત્તે જળને કી ઋતુ પાનખર ગુજરાતી મો કહેવાય, તરુ એટલે પેડ વૃક્ષ, ધીરજ એટલે ધૈર્ય ધીરતા, હવા એટલે વાયુ પવન, પૃથ્વી એટલે ધરાવણી, કોમલ એટલે નાજુક મુલાયમ, જલધારા એટલે પાણી કી ધારા યા પ્રવાહ, પાણી એટલે જળ નીલ નીર। મુહાવરે, શીશ ઝુકાના એટલે વિનમ્ર હોના, कोमल भाव बहाना एटले सुंदर विचार प्रकट करना, ऊंचे बढ़ना चढ़ना, ऊंचे चढ़ना एटले उन्नति करना। अस्तु।